परिवेशरमणीयदर्शनं मन्दहासरचिराननम्बुजं पूजितं सुरनरोत्तमैर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री घनश्यामाय नीलकंठाय सहजानंदाय च नमो नमः। हरि कृष्णाय परम ब्रह्मणे च नमो नमः। श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री घनश्याम महाराज नी जय। श्री हरि कृष्ण महाराज नी जय। श्री स्वामी नारायण भगवान नी जय। जय श्री स्वामी नारायण। શ્રી હરિચરિત્રામૃત સાગરમાં સદગુરુ આધારાનંદ સ્વામી પૂર ત્રીજું તરંગ 59માં લખે છે, મુખ્ય શીર્ષક છે સરદાર સરોવરમાં સ્નાન, વેરાભાઈએ કરેલી પૂજા અને દરબારોનો મેળાપ, આટલી કથા આ પૂરમાં આવશે। ગઈ કથામાં એટલે કે આપણે ફ્રાઈડે સાંજની કથામાં છેલ્લે સંતો આ રીતભાત જોઈ હરિભક્તો ખૂબ આનંદ પામતા હતા, સુખ થતો હતો, અને સંતોને પણ બસ મહારાજ સૂઈ જાય તો સંતો ધ્યાનમાં બેસી જતા, અને આવી ક્રિયા સંતોની અલૌકિક જોઈ અને હરિભક્તોને ખૂબ આનંદ થતો હતો। અને જે આવી રીતના નથી રહી શકતા એ સત્સંગ મૂકીને જતા રહે છે, પછી પાછળથી એ પછતાય છે, ફરી પાછા સંતને ભગવાન એના ઉપર કૃપા કરે છે, એનો મોક્ષ તો કરે છે પણ પહેલાં જેવું સુખ ના રહે। શું પહેલાં જેવા? એકવાર ખબર છે ને, પ્રેમની ગાંઠ પડી, પ્રેમની વચ્ચે જ્યારે ગાંઠ એકવાર તૂટી જાય, હે તૂટે ભીર જૂટે નહીં, જૂટે તો ગાંઠ પડી જાય। પ્રેમ ગલી હતી સાકરી, અરા પ્રેમ દોરી એકવાર તૂટી જાય પછી હંધાય તો ખરી પણ વચ્ચે ગાંઠ પડી જાય, પણ પહેલાં જેવું ના હંધાય। આ પ્રેમ એ કેવો છે, એકવાર થઈ ગયો એમને ટકી ગયો તો ટકી ગયો, તૂટી ગયો તો પછી કદાચ હંધાય ને તોય પણ ગાંઠ પડી જાય, એટલે તૂટવા ના દેવું, એટલે ક્યારેય પણ સંતથી દૂર ના થવું, સત્સંગમાંથી બહાર ના જવું। એટલે પછી છેલ્લે કહ્યું, શ્રી હરિ બોલત ભયે સ્વની હું સંત સુજાન, સંત સમૂહ મેં રહી હો એહી હે પરમ કલ્યાણ। આવો સંતોનો માહોલ મળ્યો છે એ મૂકીને ક્યારેય પણ ક્યાંય જવાનું મન થવું જોઈએ નહીં। હા, ખાલી શનિ રવિ જઈ આવું, કામકાજ પતાવી ફરી પાછું સોમવારે આવી જવાનું, હવે ધીરે ધીરે મૂકવું પડે તો મૂકી દેવાનું, હંમેશ માટે આવી જવું અહીંયા, હે રોટલા ખાઈ હરિભજન કરવું, હવારે કથા સાંભળવી, આવો લાભ સંતોની સામે બેહવાનો ક્યાંથી મળે, એટલે કીધું ઘણા પુણ્યના ઘણા જન્મના પુણ્ય ઉદય થયા હોય ત્યારે આ સંત સમાગમ મળે છે, પણ થોડા પુણ્ય મળતા નથી એ વાત કરે છે। અને પછી સંતો કીર્તન બોલતા હતા, પછી મહારાજ સરોવરમાં સ્નાન કરવા જાય છે। હવે શ્રીડી હરિની સાથે સાથે ચાલતા ચાલતા સંતો કીર્તન બોલે છે, સંતોની વચ્ચે શ્રીહરિ શોભતા હતા, ત્યારે સંતો ના મનમાં અતિશય ઉમંગ જણાતો હતો। શ્રી હરિએ ચરણોમાં ચાખડીઓ પહેરી હતી, ઘૂઘરીઓ ઘમકતી રહી છે, ઘૂઘરીઓ પેલી ચાખડીમાં જડેલી ચાખડીવાળી ઘૂઘરી મહારાજ પહેરતા, શું કામ કે એનો અવાજ કોકના કાનમાં જાય ને તો એને સમાધિ થઈ જાય, અને એટલો મધુર ઘૂઘરીનો અવાજ સાંભળીને કોઈક ઘરમાં કામ કરતું હોય ને તો બહાર નીકળી જાય, ગલીમાં શેરીમાં ચૌટામાં મહારાજ નીકળે ને ત્યારે વેપારીઓ વેપાર કરતા હોય ને તો એને કાનમાં ભગવાનની ચાંખડીની ઘૂઘરીનો અવાજ કાનમાં જાય ને તો આમ ડોકું કરીને આમ અત્રાસ્યા કરીને જોવે ને
કોણ છે ને એમાં મૂર્તિ જો એના હૃદયમાં ઉતરી જાય એનું કામ પૂરું. તેરસિટ. એટલે ભગવાન ક્યારેક ચાખડી લઈને ફટકારતા જાય, ક્યારેક ચપટી વગાડતા જાય, ક્યારેક ચટ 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 ચાખડી પહેરી હોય એના ચમકારા કરતા જાય. એ ચટ ચટ વાગે ચાખડી, કીર્તનો ગાયા સંતોએ પછી, હો એને એના કીર્તનો બનાવ્યા પ્રેમાનંદ સ્વામીએ. ચટ ચટ બોલે ચાખડી, હવે એ બોલો એ કીર્તનો એ સાંભળે તો આપણને અત્યારે મહારાજની ચાલની ચટ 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 ચાખડીનો અવાજ આપણા કાનમાં ગુંજ્યા કરે. એટલે મહારાજ ચાખડી પહેરીને ચાલતા અને ઘૂઘરીઓ ઘમકી રહી છે, પીળા રંગની શાલ ઓઢી છે મહારાજે, અપાંગ ભાગ એટલે આંખના ખૂણાનો ભાગ, અપાંગ ભાગ એટલે આંખના ખૂણાનો ભાગ, ત્યાંથી મહારાજ દેખીને ભક્તોના ચિત્તને ચોરી લેતા. હા, ઘણા આમ સીધું જોવે, પણ મહારાજની સ્ટાઇલ હતી આમ જોવે, આમ મોઢું આમ હોય ને જોવે આ બાજુ આમ આમ ત્રાંસું જોવે, એટલે કોઈક ત્રાંસું જોવે ને એટલે તરત જ નજર એના ઉપર બધાયની પડે. એટલા માટે મારા ત્રાંસું જોતા હોય, કંઈ એના મગજ મનમાં કંઈ વેર નહોતું કે કંઈ બીજું કંઈ ભાવ નહોતો, નહીંતર ઘણા આમ કાતર મારતા હોય ને એટલે સમજવાનું, સામાન્ય માણસોથી ચેતી રહેવાનું. પણ ભગવાન, હા ભગવાનની લીલા છે, એને પોતામાં ખેંચવા, પોતાનું આકર્ષણ કરાવવા માટે મહારાજ આંખના ખૂણામાંથી દેખતા. રેશમી લાલ ધોતી મહારાજે પહેરી છે, તેવું લાલ રેશમી વસ્ત્ર મસ્તકે બાંધ્યું છે, આવા ધર્મના લાલ શ્રી હરિના હાથમાં રૂમાલ છે. શું છે? આમ ફરક ફરક હાથમાં રૂમાલ ફેરવતા જાય છે ઘોડીએ ચડેલા મહારાજ. અહીં તો જો ચાલતા જાય છે એમ લખ્યું, પણ હાથમાં રૂમાલ ઉડાડતા જાય છે. આમાં સંતો ભક્તોના મનને મોહતા જાય છે, બધાની નજર આગળ ચાલે પાછળ ચાલે પણ બધાની નજર ક્યાં હોય? મહારાજમાં હોય. ગજના જેવી ચાલ ઉતાવળી છે મહારાજની. ચાલ કેવી છે? ગજના જેવી. આમ ઉતાવળો હાથી ચાલતો હોય પણ મધ જરતો જતો હોય ને એવી ચાલ. બંને નેત્રોમાંથી અમૃત વર્ષી રહ્યું છે. આ બધું વર્ણન કેવું લખ્યું? સહેજે સહેજે સંતો આપણને ધ્યાન ના કરવું હોય તો કરાવી દો. હા, ધ્યાન હરિલામૃતમાં એ જ મહારાજની મૂર્તિનું વર્ણન આવે એટલે ઓહો આબે હું તમે ચોટી જાઓ, એમાંથી બહાર નીકળવાનું મન ના થાય. આધારાનંદ સ્વામીનું પણ આ લક્ષ્ય એ જ છે કે બસ મહારાજની મૂર્તિને હૃદયમાં ઉતારો, મહારાજની મૂર્તિનું ધ્યાન કરો. ધ્યાન પ્રધાન, સર્વોપરી ઉપાસના અને ધ્યાન. હા, એવું નથી કે ખાલી સર્વોપરી ઉપાસના થઈ જાય ને બોલવા માંડીએ એટલે મૂર્તિ ઉતરી જાય, પણ મૂર્તિનું ધ્યાન પછી એનું કરવું પડે. રાજહંસના જેવી શ્રીહરિની મૂર્તિ સોહામણી લાગે છે. કેવી? રાજહંસ, માન સરોવરના રાજહંસો. કેવા? ગુરુજી ગયા છે ને માન સરોવર. હા, ભક્તોને ખાસ સમાચાર, ગુરુજીએ પુલહાશ્રમની યાત્રા પતાવી પોખરાથી પાછા નેપાળગંજ આવી ગયા છે. નેપાળગંજ શું આપણે પોખરામાંથી હવે સિમિકોટ જશે કાલે, અને પછી માનસરોવરની યાત્રા જવાના છે. ફાઇનલ થઈ ગયું છે. ભગવાનને પ્રાર્થના કરીએ વેધર બધું સારું ક્લિયર થઈ જાય અને શાંતિથી સુખપૂર્વક અને આવી જાય પાછા. તો હવે માનસરોવરના રાજહંસની વાત આવી ને એટલે માનસરોવર યાદ આવી ગયું. ત્યાં જઈ પણ માનસરોવરમાં હંસો છે. અમે ગયા હતા માનસરોવર ગુરુજી સાથે ત્યારે હંસોને જોયા હતા. અમે સાચા મોતીનો ચારો ચર્યો, એ કાકરા બાકરા ના ખાય, માછલા ના ખાય, માછલા હોય પણ માછલા ના ખાય રાજહંસ, માનસરોવરના રાજહંસ. તો એ જેવા ચાલતા હોય એવી શ્રીહરિની, રાજહંસના જેવી શ્રીહરિની મૂર્તિ સોહામણી. કારણ કે ભગવાન શ્વેત, ભગવાનના વસ્ત્રો શ્વેત, જાણો જોઈ લો આપણા પીવડા ઘનશ્યામ સેમ, હા ધોળા ધોળા દૂધ જેવા. હો ભગવાન વસ્ત્રો પણ ધોળા ધોળા, આજે જો ધોતી ધોળી, પાગ ધોળી, હે ભરતકામવાળા વાઘા ધોળા, હા એટલે રાજહંસ જેવા લાગે. સુખકારી શ્રીહરિ સરોવરને કિનારે પધાર્યા, પાણી જોઈને એના વખાણ કરવા લાગ્યા, આખું છલો છલ પાણીનું ભરેલું. પછી કારણ કે ચાતુર્માસ હશે, ચાતુર્માસમાં મારા ત્યાં રોકાયા હતા. પછી પથ્થરથી બાંધેલા સરોવરના પાકા ઘાટ ઉપર આવીને મહારાજ વિરાજમાન થયા. ચારે બાજુ જાત જાતના વૃક્ષ હતા, ઘણા પંખીઓ આનંદ કરી રહ્યા હતા. શ્રીહરિએ બધી શોભા જોઈ તે વખતે બોલ્યા,
આ સંતો બધા મહાન મુક્ત છે. કોણ? આ સંતો ભક્તો એ મહાન મુક્તો છે. અને અહીંયા જે આ પક્ષીઓને ચકલાઓને જે આ માછલાઓને મગરોને જે કંઈ એ બધા મહા મુક્તો જ છે. આજે ના જાણે કોણ આ પક્ષીઓએ મહારાજના દર્શન કરવા માટે, આ વૃક્ષોએ મહારાજના દર્શન કરવા માટે એ ઝાડના રૂપને પક્ષીઓ કલરવ કરતા એ મુક્તો પક્ષીના રૂપે ત્યાં આવ્યા હોય કોને ખબર? એ તો મહારાજ જાણે. ત્યારે જ મહારાજના મુખમાંથી નીકળવું હોય ને આ બધાય મુક્તો છે, આ બધાય સંતો જ છે, આ બધાય મુક્તો જ છે. માત્ર પોતાની સાથે ચાલનારા ભગવાધારી સંતો જ મુક્તો છે એમ નહીં, તેની સાથે રહેનારા ભક્તો પણ મુક્તો જ છે. મહારાજ બધાને, ઓ મહારાજ તો જાણે ને આ કોણ છે, અને મુક્તો હોય ને એ જ મહારાજ ભેગા રહી શકે, બાકી તો માયાને મૂકી જ ના શકે. હા, એ મહારાજ પાસે આવી જ ન શકે, એ તો દૂર ભાગે. પણ જે મુક્ત હોય ને એને મહારાજ તરફ ખેંચાણ હોય, આકર્ષણ હોય, એ તરત એ બાજુ દોટ કાઢે, એના ભેગું રહેવું એને ગમે. એટલે મહારાજની સાથે રહેનારા સંતો ભક્તોને મહારાજ કહે છે આ બધા મુક્તો છે. તેઓ અત્યારે આ સરોવરમાં સ્નાન કરે છે. સંતો ભક્તો સાથે હતા ને, બધા સ્નાન કરવા ઉતર્યા, તો કહે છે બધાએ સ્નાન કરે. માટે આ સરોવર જેણે બંધાવ્યું છે એનું ભાગ્ય અત્યારે ઉદય થયું છે. બંધાવનાર જે પણ રાજા હશે, જે વખતે હશે, જ્યારે પણ આ ઘાટ બંધાયું હશે, આ સરોવર ખોદાયું હશે, તો એમાં આજે સંતો ભક્તોએ સ્નાન કર્યું ને એનું સાર્થક થઈ ગયું. મહારાજ છે ને અડાલજની વાવ, ત્યાંથી અમદાવાદથી આ બાજુ ઉત્તર ગુજરાત એટલે મહેસાણા બાજુ જતા હશે, રસ્તામાં અડાલજની વાવ આવે છે, અડાલજ ગામ. એ વાવ પુરાતની વાવ હતી, બહુ જૂની. પછી મહારાજે જોયું, એ તો અંતરિયામી જાણતા હતા. પછી સંતો ભક્તોને કીધું કે ચાલો બધા સ્નાન કરવામાં. મહારાજ સ્નાન કર્યું, સંતો ભક્તોએ સ્નાન કર્યું, અને પછી મહારાજ બહાર નીકળ્યા. બહાર નીકળીને ત્યાં કપડાં પહેરતા હતા, અને એ વખતે એમની નજર એક તખ્તા ઉપર ગઈ. એક ત્યાં તકતી લગાડેલી હતી પથ્થરની, એમાં કંઈક કોતરાવેલું લખેલું હતું. એટલે તરત મહારાજે નિષ્કુળાનંદ સ્વામીને કીધું, સ્વામી જુઓ તો આ વાંચો તો આ શું લખ્યું છે. ત્યારે નિષ્કુળાનંદ સ્વામીએ જોયું, ત્યાં લખેલું હતું સંસ્કૃતમાં. એટલે સ્વામી કે મારું કામ નહીં, આ તો નિત્યાનંદ સ્વામીની ભાષા, એ વિદ્વાન હતા ને સંસ્કૃતમાં. મહારાજ કે સ્વામી વાંચો. નિત્યાનંદ સ્વામીને કે સ્વામી વાંચવા લાગ્યા તો સંસ્કૃતમાં એમણે એ વખતની ભાષામાં લખ્યું હતું એવું. એનું નામ રૂડીબાઈ હતું. શું? રૂડીબાઈ. અને એ ત્યાંના મહારાણી હતા. એમના યુદ્ધમાં કંઈક એમનો ધણી મરી ગયા હતા, અને એ વખતે મોહમ્મદ બેગડો કે કોઈક એવો રાજા અમદાવાદમાં હતો. એ મુસલમાન રાજા એ આ રાણીનું કંઈક રૂપના વખાણ સાંભળ્યા કે બહુ રૂપવાન છે, એટલે એને પરણવાનું મન થયું કે હું મારી બેગમ બનાવું. તેને કેણ મોકલું કે ભાઈ સીધું સીધું જો સમજી જાય ને આવી જાય તો વાંધો નહીં, નહીંતર યુદ્ધ કરીને જીતીશ તને, પણ હું તને મારી બેગમ બનાવીશ. હવે આ તો હિન્દુસ્તાની, એમાંય ભારત ગુજરાતની, હે, એ સતી સ્ત્રી, એને થયું આના કરતાં મરી જવું બહેતર છે, પણ આ મુસલમાનની સાથે વટલાવું ને એની સાથે પરણું, મારો પતિવ્રતનો ધર્મ જાય એવું તો મારે કરવું જ નથી. પણ એને કીધું આની સામે જો આમ બોલીશ તો કેટલા એનો કચડઘાણ બોલ નાખશે, મારી યારે કેટલી પ્રજાને, સૈનિકને, બધાને મારી નાખશે આ નિર્દોષને. એટલે એને શું કીધું, કેવડાવ્યું કે ભાઈ મારે એક આ વાવ ખોદાવી છે, અહીંયા સુંદર મજાની આ મઢવવી છે પથ્થરથી, એનું કામ પતી જાય, મારી ઈચ્છા છેલ્લી છે પૂરી થઈ જાય, પછી તું વેલડું લઈને આવજે. એટલે એમ કે જાન લઈને પછી હું તને પરણું, આટલી મારી ઈચ્છા પૂરી થવા દે. પછી એ રાણીએ એ વાવ ખોદાવી, અને એમાં તો એમ કહેવાય છે એ વખતે કંઈક 1,00,000 રૂપિયા એ જમાનામાં, હા, 1,00,000 કે 1,25,00,000 રૂપિયાનું તો ખાલી પથ્થર લાવવામાં, જે ગાડામાં પથ્થર ભરીને લાવવામાં જે ગાડા ઉપયોગ થયા હતા, એ ગાડાના ટાયરમાં પેલું ઊંજણ હોય ને, એ ઊંજણમાં 1,00,000 રૂપિયા વપરાઈ ગયા હતા. તો તમે વિચાર કરો કે એ પથ્થરનો, એ મજૂરી, એ કારીગરોનો કેટલો ટાઈમે બની રહી હશે, એટલી ઊંડી. આજે પણ અડાલજની વાવ તમે જોવો તો આમ એક અજાયબી છે. ત્યાં લોકો પ્રવાસે એટલે કે જોવા માટે સ્પેશિયલ જાય છે. અડાલજની વાવ બહુ પ્રસિદ્ધ છે. તો એને બંધાવી, કામ બધું પૂરું થયું, ને પછી એને એક તખ્તામાં
કારીગર પાસે લખાયું કે આ એની અંદર લખેલું હતું, એ સ્વામી વાંચે છે, આ વાવ મેં મારી પ્રસિદ્ધિ માટે નહીં, આ વાવ મારું નામના માટે, મારી કીર્તિ માટે નહીં, હા, મેં માત્ર એટલા માટે આ વાવ બંધાવી છે કે આ વાવની અંદર કોઈ મહાપુરુષ, ભગવાનનો અવતાર યા કોઈ સત્પુરુષ સંત આમાં સ્નાન કરે, પુણ્ય કરીને મારો અને મારા પતિનો ઉદ્ધાર થાય. કારણ કે મને ખબર છે કે હિન્દુ ધર્મમાં આત્મહત્યા બહુ મોટું પાપ છે, પણ મારે એ વિના છૂટકો નથી, હવે હું આ વાવમાં પડીને જ મરવાની છું. કારણ કે નહીં મરું તો મારા દેહને વટલાવી દે, મારા ધર્મને, મારા પતિવ્રતાનો ભંગ કરાવશે આ મુસલમાન રાજા, એટલે મારે એના સિવાય છૂટકો નથી, એટલે હું મરી રહી છું, પણ મારો અને મારા ધણીનો ઉદ્ધાર જેદી તેદી આમાં કોઈ ભગવાનનો અવતાર કે સંત સ્નાન કરશે તેદી થશે, હેતુથી જ મેં આ વાવ બનાવડાવી છે. આટલું જ્યાં વાંચ્યું ને, મહારાજ કપડાં પહેરતા હતા ને, વરી પાછા ભીના કપડાં પહેરીને સંતો ભક્તોને કહે છે, ફરી ના આવ કે છે, પેલા તો એમનેમ નાયા, પણ હવે ફરી એ જીવાત્માનો ઉદ્ધાર કરવા માટે નાવ ચાલો. જેણે પણ આ બંધાવી છે એ રૂડીબાઈનું કલ્યાણ થાય, એના ધણીનું કલ્યાણ થાય. પછી મહારાજ નાયા અને ઇતિહાસ એમ કહે છે કે ફરી એ જ રૂડીબાઈ બીજા જન્મમાં ધરમપુરની અંદર, ચરોતરમાં ધરમપુરની અંદર કુશળ કુંવરબા નામે એનો જન્મ થયો. અને પછી એ ધરમપુર નહીં, ધર્મજની અંદર, ચરોતરમાં ધર્મજ, અને પછી એને ધરમપુર સ્ટેટમાં, સુરતની આગળ વાસદા પાસે ધરમપુર સ્ટેટમાં એને પરણાવ્યા. 500 ગામડાનું રાજ હતું, કેટલું એ મહારાણી બન્યા. અને શ્રીજી મહારાજના દરબારમાં ગયા, એનો એટલો બધો અપરંપાર પ્રેમ. આજે જ ગુરુજી બપોરે કુશળ કુરબાની વાત કરતા હતા, એટલો બધો પ્રેમ હતો. મહારાજના દરબારમાં ગયા, રોક્યા, બહુ સેવા કરી, ખૂબ ધ્યાન કર્યું, ખૂબ રાજી કર્યા. મહારાજ પાછા રવાના ગઢપુર તરફ થયા, ત્યારે એ જ્યાં સુધી મહારાજના ઘોડાના ડાબલાની આમ રજ ઉડીને ત્યાં સુધી એમને ઉભા રહ્યા, અને જેવા ડાબલાના એ અવાજ અને એ રજ બંધ થઈ દેખાતી ધૂળ, ત્યારે ત્યાં ત્યાં ઢળી પડ્યા, ધરતી ઉપર મૂર્છિત થઈ ગયા, પ્રાણ પંખીર ઉડી ગયું, મહારાજ ધામમાં લઈ ગયા. એટલો પ્રેમ એમને હતો. કેતા ભગવાન કહે છે કે જે હેતુથી જે કાર્ય જેને કર્યું હોય એ જો એમાં સંત ભળે, ભગવંત ભળે, ભક્તો ભળે તો એનો તત્કાલ મુક્તિ થાય છે. અહીંયા પણ સરોવર જેણે પણ ખોદાવ્યું છે, જેણે પણ આ સુંદર મજાનો પાકો ઘાટ કરાવ્યો છે, આજ એના પુણ્ય ઉદય થયા અને બંધાવનારનું ભાગ્ય ઉદય થયું છે. આજ લેખે લાગ્યો, તમે કહો સારું ગકાન બનાવ્યું હોય, પણ તમારા ઘરની અંદર જો ભગવાન એ મોટા સત્પુરુષ સંતો એના જ્યારે પગલા થાય ત્યારે તમારું મહેનત ઘર બનાવવાની સાર્થક થઈ ગઈ. તમે સંપત્તિ કમાઈ હોય, $1,00,000, $2,000, $5,000, $25,000 જે કંઈ કમાણી હોય, પણ એ જો ભગવાનને સંત માટે, મોટા પુરુષ માટે કામ લાગી જાય તો એ તમારા પુણ્ય ઉદય થઈ ગયા, લેખે લાગી ગયું, કામ થઈ ગયું તમારું. તમે સુંદર મજાનું કંઈ પણ સાધન, સારો થાળ બનાવ્યો હોય ને, પણ જો ભગવાનને સંતના ઉપયોગમાં આવી જાય, લેખે લાગી ગયું બધું, એ જ સાર્થક છે, એ જ સાર્થક છે કે એ બે માટે કામ લાગી જાય બસ. બાકી તો દુનિયાના બધા ખોતરી ખોતરીને ખાઈ જાય એવા છે, કંઈ કામ ન લાગે, અંતે તો જમપુરીએ લઈ જાય. હા, બધું ભેગું કરેલું દિવાળું ફૂકી દે અને બધું લૂંટી લે, ચારે બાજુથી લૂંટારા ભેગા થયા હોય, શું કરે, કેવા તો હાવ નજીકના હગા પણ હોય કેવા. બસ ભગવાનના સંત તો એને માટે તો સામેથી દિલમાં થાય કે આના માટે મારું કંઈક વપરાઈ જાય તો મારો બેડો પાર થઈ જાય. આજ એનું ઉદય થયું ભાગ્ય. જો હવે લખે, શ્રીકૃષ્ણ અવતાર થયો ત્યારનું આ પ્રાચીન સરોવર છે. રામાનંદ સ્વામી આ સરોવરમાં પ્રેમથી બહુ વાર નાયા છે. મહારાજ કહે છે સરોવર જોઈને ખૂબ આનંદ થયો કે રામાનંદ સ્વામી આમાં ઘણી વખત નાયા છે. શ્રીકૃષ્ણ ભગવાન વખતનું આ સરોવર છે. લે વખતે ભગવાન શ્રીકૃષ્ણ આમે સોરઠમાં રહેતા હતા ને, કાઠિયાવાડમાં રહેતા હતા, છેલ્લે ખબર છે ને તમને, ક્યાં, દ્વારિકામાં. દ્વારિકા સોરઠમાં આવ્યું છે, સમુદ્ર કાંઠે. અને જૂનાગઢમાં ખાસ કરીને અવારનવાર ત્યાં ગિરનાર ઉપર મોટા મોટા ફૂલદોલ ઉત્સવ વગેરે ઉત્સવો કરવા માટે, રંગે રમવા, હોળી વગેરેના ઉત્સવ કરવા માટે મહારાજ ગિરનાર આવતા, શ્રીકૃષ્ણ ભગવાન દ્વારકાથી.
એ વખતે અહીં બધે ફરતા હશે સોરઠમાં, ગામો ગામ ઠામોઠામ. એ વખતે દ્વારકાનું શાખાનગર એટલે ગઢપુર હતું પાછું. હા, એ વખતે ગઢડા એ દ્વારિકાનું પાટનગર હતું, શાખાનગર હતું, શાસ્ત્રમાં એવું લખ્યું છે. એટલે સોરઠ ભૂમિમાં બધે ફરેલા હોય તો એ વખતે કહે છે કૃષ્ણ અવતાર થયો ત્યારનું આ પ્રાચીન સરોવર છે. રામાનંદ સ્વામી આ સરોવરમાં પ્રેમથી બહુ વખત નાયા છે, એટલે મહારાજને વધારે વાલું છે કે મારા ગુરુ મારા સદગુરુ સમ્રાટ આમાં નિત્ય સ્નાન કરતા. મહારાજને એનો બહુ મહિમા, સંતોની વાપરેલી વસ્તુનો તો બહુ જ મહિમા, એમાં એ રામાનંદ સ્વામીની તો વાત જ નહીં આરી. શ્રીજી મહારાજને રામાનંદ સ્વામીમાં અપરંપાર પોતાના ગુરુમાં સ્નેહ હતો. એ પ્રસાદીનું જાણી તેથી જ્યારે જ્યારે સરદાર આવવાનું થાય ત્યારે ત્યારે આ સરોવરમાં સ્નાન કરવું જોઈએ એ મહારાજ કહેતા. હું કરું છું વારંવાર દોડીને બપોરે અહીં સ્નાન કરવા કેમ આવું છું, કારણ કે રામાનંદ સ્વામીનું પ્રસાદીનું છે. એમ જે સરોવરમાં સંતો નાયા હોય, હે આ નાયગ્રાની અંદર અમે ગયા હતા કેનેડા, જ્યારે ગુરુજી સાથે ગયા ત્યારે નાયગ્રા ફોલ્સ જોવા માટે ગયા હતા. આમ તો નાના ન્યૂજર્સીથી જ ગયા હતા આમ બધા, અહીંથી ઘણા વર્ષો થઈ ગયા. 90 તમે લગભગ સાથે હતા તારે, રસિકભાઈ હતા. હા, નિષ્કામ સ્વામીની એ પહેલાંની વાત કરું છું, ત્યારે રસિકભાઈ અને રમણ કાકા અને બધા હારે હતા અને અમે ગયા હતા. પછી નીચે ઉતરાય નહીં સમજે, પોલીસ પોલીસ આટા મારતી હોય. પણ ગુરુજી કે આને આ ફોલ્સને કે પ્રસાદીનો કરવો હોય તો શું કરવું, અહીં સુધી આવ્યા ને મહારાજનો અભિષેક ન થાય મજા ના આવે, પણ હવે નીચે તો જવાય નહીં પાણીમાં. પણ એક છીંડું ક્યાંક જોઈ ગયા, ગાડી તો ઉપર હતી, ધીરે ધીરે હાલો કે આમ થોડી વાર ફરીએ એમ કરી છીંડા પાસે જઈ પેલા હરિભક્તોને કે તમે અહીં ઉભા રહો. અને હું હારે હતો ત્યારે ગુરુજી કે ચાલ ઠાકોરજી લઈ લે, ઠાકોરજી લઈ ગયા અંદર થોડુંક ત્યાં પાણી, જો આટલું આટલું કાંડા સુધીનું પેલા ઘૂંટણ સુધીનું પાણી એમાં ગયા અને ડૂબકી મરાઈ, ત્યાં પોલીસ આમ આવી ગયો. પણ પોલીસને ભગવાને હું પ્રેરણા કરી ઊભો રહી ગયો, ચોટી ગયો, એ આવ્યો નહીં, બૂમ ના પાડી, સિટી ના મારી, નીચે ના આવ્યો, કાંઈ ન કર્યું, એ જોતો રહી ગયો. એમે બે ચાર વાર ડૂબકી મરાઈ દીધી ઠાકોરજીને. હવે આખો ફોલ પ્રસાદીનો ગુરુજી તે દિવસે બોલ્યા, આમાં જેટલા મગર મચ્છ માછલા જીવ જંતુ બધા જળચર હશે ને જે કોઈ આ ગોરિયા બોરિયાને એની ઝેણ અડી જાય ને તો એ બીજો જન્મ સત્સંગમાં, આ પુણ્ય થઈ ગયું એનું લો. હા, આમ જ કલ્યાણ થાય ને જીવાત્માનું, એમ કેમ થાય નહીં તાર. એવું છે, એટલે એ ફોલ્સ પાવન થઈ ગયો, એટલે એનો મહિમા છે. એટલે આપણા સંતો ભક્તો નાયગ્રા જાય શું કામ જાય, કે ગુરુજી ત્યાં પ્રસાદીનું તીર્થ બનાવીને આવ્યા છે. શું નાયગ્રા પણ તીર્થ થઈ ગયું લો, અને એમ તીર્થ થાય એમ રામાનંદ સ્વામી અવારનવાર સ્નાન કરે છે, કરતા હતા. એટલે આપણે પણ જ્યારે પણ અહીંયા આવીએ ત્યારે આ સરોવરમાં સ્નાન કરવું જોઈએ એમ ઘણી જગ્યાએ જોયું છે. અમે મહારાજ કહે છે અમે ઘણી જગ્યાએ જોયું છે કે આવું નાહવાનું બીજે ક્યાંય નથી. સુંદર મજાનો ઘાટ છે, બે ચાર દી પહેલાં મેં કીધું હતું ને, ઘાટ ઉપરથી બહુ કૂદકા મારીને નાયા અમે વર્ષો સુધી. હા, 5મા ધોરણથી ઠેઠ 10મા ધોરણ સુધી, 5-7 વર્ષ એની માટીએ બહુ ખાધી, એમાં તો પથરી થઈ ગઈ હતી મને. આ બાળપણની બધી લીલાઓ છે પણ આપણે બહુ યાદ નહીં કરવું ને. આ તો કેવું છે કે ઘાટ ઉપરથી મહારાજ કહે છે એ દર વર્ષે એકવાર અહીં સમયો કરવો, તેથી બધા હરિભક્તો સુખી થાય અને તેમને કોઈ પ્રકારનું દુઃખ રહે નહીં. મહારાજ કે અહીંયા ઉત્સવ દર વર્ષે થવો જોઈએ. રામાનંદ સ્વામીનું ખૂબ પ્રસાદીનું સ્થાન છે. ત્યારે મુક્તાનંદ સ્વામી કે અત્યારે દેશકાળ ખારા નથી, બહુ વિષમ છે મહારાજ, કોઈ બાબત નક્કી કરવી જોઈએ નહીં અત્યારથી. તમે કહી દો દર વર્ષે અહીં ઉત્સવ કરવો, પણ અહીં પછી વ્યવસ્થા ના હોય, ઉપદ્રવ હોય દ્વેષીનો, ગમે ત્યારે ગમે એનું ઝુંડ આવી જાય અને વળી અહીંયા યુદ્ધ થાય અને બધા હરિભક્તોને દૂર દૂરથી બોલાવ્યા હોય અને અવ્યવસ્થા બધી ઊભી થાય, તે દિવસે એમ બધા લોકો વાતો કરે જો સ્વામિનારાયણ તો કહીને ગયા હતા અને એવું તો કંઈ થતું નથી, માટે અત્યારથી કંઈ નક્કી કરવું જોઈએ. દેશકાળ હારા હોય ને તમે નક્કી કરો તો બરાબર, પણ જુઓ ને અત્યારે ચારે બાજુ ઉપદ્રવ છે, અસુરોનું જોર કેવું છે, દુષ્ટો લોકો કેવું કરે છે, આપણા સંતોને હેરાન કરે, આપણા ભક્તોને હેરાન કરે, કેટલી બધી વિપત્તિઓ આવે છે ને તમે નક્કી કરી દીધું દર વર્ષે ઉત્સવ કરવાનો. એટલે સ્વામી મહારાજને કહે છે એમ નક્કી કરવું જોઈએ નહીં, જેવા દેશકાળ હોય એવો વિચાર કરવો. સ્વામી તો જોવે ને માં છે, સત્સંગની ચિંતા તો થાય જ ને એને. હા, સ્વામી જ્યારે વડતાલમાં હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરવાની હતી ને
ત્યારે મહારાજે સ્વામીને વાત કરી ત્યારે સ્વામી કીધું, મહારાજ અત્યારે રહેવા દો, તમે જ્યારે અંતર ધ્યાન થશો, જે લીલા હંકેલશો, તાર પછી સંતો ભક્તો આ કામ કરવાના જ છે, તમારી નિષ્ઠા બધાને છે, સર્વોપરી નિષ્ઠા છે, એ કામ તમારી મૂર્તિ પધરાવવાના છે, અને અત્યારે તમે જો કરશો તો કાલ ઉઠીને આ લોકોને ચાન્સ મળી જશે, દ્વેષીઓને, આ બધા જે વૈરાગ્યોના ઝુંડો ફરે, ચારેય બાજુ વિરોધના વાવાઝોડા ઉપડ્યા છે, એ લોકો એમ વાતો કરશે, જોયું સ્વામિનારાયણે પોતે પોતાની જાતે પોતાની મૂર્તિ પધરાવીને પોતે ભગવાન છે એ સાબિત કર્યું, પોતે પોતાની જાતને ભગવાન કેવડાવે છે, એમ કરીને વિરોધના વાવાઝોડાને ડખો ને ઝઘડો ને લૂંટફાટ ને મારકૂટ ને બધું કરશે, અને આટલો સુરંદર સત્સંગ તમે સ્થાપ્યો છે, બધું વિખેરી નાખશે બધું. મહારાજ એની મને ચિંતા છે, સ્વામીને આ ચિંતા, સત્સંગમાંથી કોઈ પડી ન જવું જોઈએ, બીજા જે દ્વેષ કરનારા પણ આપણો આપણી ક્રિયા જોઈને સત્સંગમાં ભળવા જોઈએ, આવવા જોઈએ, આપણે એવું કંઈક કાર્ય કરવું જોઈએ, એમ સ્વામીને સતત ચિંતા રહે. એ વખતે કઈ સ્વામીનો વિરોધ નહોતો કે મહારાજ મૂર્તિ પધરાવે, ઘણા લોકો એવું કે સ્વામીને ઉપાસના નહોતી એટલે મહારાજ પોતાની મૂર્તિ પધરાવતા હતા, સ્વામી વિરોધ કરતા હતા, પણ સ્વામીને સત્સંગની ચિંતા, એટલે તો શ્રીજી મહારાજે સ્વામીને સત્સંગની માનું બિરુદ આપ્યું કે આ સત્સંગની માં છે, જીવ પ્રાણી માત્રનું હિત ઈચ્છે, આપણા સત્સંગના કોઈ પણ હરિભક્તો ઉપર આપત્તિ ના આવે, વિષમ દેશકાળ કોઈને હેરાનગતિ ના થાય, સુખેથી ભગવાનનું ભજન કરે, સેવા કરે, જ્યારે પણ જ્યાં દોડીને આવવાનું થાય ત્યારે દોડીને આવી શકે, બધાનું રક્ષણ થાય, એટલા માટે સ્વામી કે કોઈ સત્સંગમાંથી બહાર નીકળે નહીં, એટલા માટે સ્વામી ચિંતા કરતા હતા. કાલ ઉઠીને ડખો થાય, ઝઘડો થાય, બે જીવ જોડાયા હોય, એ નહીં અભાવ આવે અને છૂટી જાય, મહારાજ શું થયું આ તો, એટલે સ્વામી અહીં ચિંતા કરે છે. એને એવું નથી કે મહારાજ કહે છે રામાનંદ સ્વામીનો મહારાજે હું કીધું, રામાનંદ સ્વામીનું આ સ્થાન છે, રામાનંદ સ્વામી સરોવરમાં બહુ નાયા છે, અવારનવાર રામાનંદ સ્વામી અહીં આવતા હતા, માટે દર વર્ષે અહીં ઉત્સવ થવો જોઈએ. કેમ થવો જોઈએ? કે રામાનંદ સ્વામીને લઈને હું આવ્યો એટલે ના કીધું. હવે તો મુક્તાનંદ સ્વામીને આનંદ જ થાય ને, કારણ કે મુક્તાનંદ સ્વામીને રામાનંદ સ્વામી ભગવાનપણાની બુદ્ધિ હતી, અપરંપાર સ્નેહ હતો, તો રાજી જ થાય ને. તો એ કેમ એમ કીધું કે એવું નક્કી કરી નાખવું ના જોઈએ? કારણ કે એને સત્સંગની ચિંતા હતી. એટલે તો કે છે, આવો દેશકાળ ખરાબ છે, આજ લૂંટા લૂંટનો ભય છે, ચારેય બાજુ લૂંટારાઓનો ત્રાસ છે, હરિભક્તો દૂર દૂરથી, તમે કીધું હાલો અહીં સમયો છે એટલે બધાને કાગળ લખીને બોલાવો, પણ રસ્તામાં શું થાય મહારાજ ખબર છે? લૂંટફાટ થાય, કેટલાયની જાનહાનિ થાય, લૂંટાઈ જાય, બધા સાથે બાળકો હોય, સ્ત્રી હોય, કેટલી બધી હેરાનગતિ થાય. એના કરતાં મહારાજ આપણે જ બધી જગ્યાએ ફરીને ઉત્સવ ત્યાં જ કરીએ, જે ગામના ભક્તો હોય ત્યાં કરીએ, એટલે એને લાભ મળે, આપણે ફરતું રહેવાનું, બધાને એક જગ્યાએ બોલાવીએ, તો કેટલું આ રસ્તામાં કંઈ પણ થાય તો સ્વામીને કેટલું ટેન્શન, ચિંતા છે. ડરેલા લોકો લોકને સુખ, ડરેલા કોઈ લોકને સુખ નથી. જો બીતા હોય, આજે ભારત બીતું હોય તો ત્યાંની પબ્લિક બધી આ આતંકવાદથી કેવી થથરે, પછી રાત્રે ઊંઘી શકે? બોર્ડર ઉપર સેફટી હોય અને બધી રીતે શાંતિ હોય તો નિર્ભયથી બધાએ બહાર નીકળી શકે, જે કરવું એ કાર્ય કરી શકે, પણ જ્યારે ડરેલો દેશ હોય, ડરેલા લોકો હોય, ત્યાં કાંઈ સારું થાય નહીં. માટે કે છે, તેમજ તેઓ નિશ્ચિત નથી. બીજી બાજુ સામ્રાજ્યવાદી રાજાઓના લશ્કરનો પણ અપાર ભય રહે છે મહારાજ, તેથી કોઈ એક નિર્ધાર થઈ શકે નહીં. ત્યારે શ્રીહરિએ કહ્યું, મુનિવર્ય સ્વામી તમે સાંભળો. મહારાજ કહે છે, ક્યારેય એક નિર્ધાર રહેતો નથી, રહેવાનો જ નથી, બધું હારાવાના થાય ત્યારે આપણે આ કરીશું. હું બધી રીતે સુખ્યા થઈએ ને, હું કે એક સુંદર મજાનું મકાન બની જાય, 5 બેડરૂમનું, 2-4 ગાડીઓ થઈ જાય, અને એક બિઝનેસ સેટ થઈ જાય, 2-4 સ્ટોર થઈ જાય, છોકરો મોટો થઈ જાય ભણી ગણી, અને પછી લાઈને લાગી જાય, ધંધો બિઝનેસ સેટ થઈ જાય, પછી નિરાતે મંદિરમાં જઈને 2 ટાઈમ કથા સાંભળીને સંતો ભેગા રહીને ભજન કરવું છે, થાય? એક નિર્ધાર રહે ક્યારેય પણ થાય આવું? હવે ત્યાં પેલા દાદા જેવું થાય કે મહારાજ તેડવા આવ્યા તો કે મહારાજ હજી છોકરાઓ મોટા થઈ જાય, સેટ થઈ જાય,
હરિ મહારાજ આવ્યા તો કહેવાય છોકરાના લગ્ન થઈ જાય, એ થઈ ગયું. મહારાજ આવ્યા, મહારાજ કે છોકરાના છોકરા, પેલા દાદા કે છોકરાને છોકરા થઈ જાય, એને કોણ રમાડે, દાદા વિના બેબી સિટિંગ કરાવે કોણ. એ થઈ ગયું, છોકરાએ મોટા થઈ ગયા તો કે આ છોકરાને બે નોખા કરી દઈએ, બે રોગ મકાનો બાંધી દઈએ મહારાજ, પછી આવો. મહારાજ કે એ કરી દીધું. મહારાજ કે હવે આવે એ બીજો, પૂરું થાય, પૂરી જિંદગી થઈ જાય, છેલ્લે લાકડામાં જાય તો એની ઈચ્છાઓ પૂરી થાય. એક સરખો નિર્ધાર રહેતો નથી ભાઈ. એમાંથી કંઈક વક્ત કુછ એસા નિકાલો, રટલો હરી નામ, ફુરસત નહીં એ કામ સે, ઇસમે સે કુછ એસા વર્ત નિકાલો કે છે ને, હા, ઇસ દુનિયા મેં જિંદગી મેં કિસી કો ફુરસત નહીં હૈ. પણ અહીંયા એમ લખ્યું, એક સરખો નિર્ધાર રહેવાનો નથી, અને પછી જો આવું નહીં કરીએ તો ભક્તો આપણી ભેગા જાજુ કેમ રહેશે. મહારાજને એમ છે, ભગવાનને સાધુ ભેગા હરિભક્તો વધારે રહે તો એના જીવનું પોષણ થાય, એમને જેવા છેવા ઓળખે, ધર્મને માર્ગે ચાલે, સદાચાર શીખે, એકાંતિક બને, અંતે અક્ષરધામના નિવાસી થાય. એટલા માટે વધારે મારી ભેગા રહે એ મહારાજને કરાવવું છે. અહીંયા સંતો આગ્રહ કામ કરે, લોકોને એમ થાય ઘડીએ ઘડીએ સ્વામી હુકામ મંદિર બોલાવતા છે, વરમાં એકવાર મોટો સમય કરીને છૂટા કરી દેતા હોય તો. રોજ કથા, રોજ કથા, આવજો આવજો આવજો, શનિવારની સભામાં આવજો, સમયામાં આવજો, પાટોત્સવમાં આવજો, અત્યારથી રજીસ્ટ્રેશન કરી જ દેજો, હું કામ આગ્રહ કરે. એટલા માટે સંતો ભેગો એટલું રેવાય ભાઈ. શ્રીજી મહારાજ છ છ મહિના દરબારોને હારે ફેરવતા, કઈ દરબારો કઈ રોડ ઉપર રખડતા નહોતા. પાંચ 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 હજાર વીઘા જમીન હતી, બે બે ત્રણ ત્રણ ચાર ચાર ગામના પાંચ પાંચ ગામના રાજા હતા, મોટા સત્તાધીશ હતા, વહીવટ કરનારા હતા, કેટલા નોકર ચાકર ઘેરે હતા. આ બધું તંત્ર, આખું વ્યવહાર તંત્ર, આખું જમીન જાગીરનું તંત્ર, આ બધું રાજપાઠ બધું, કેટલો કાર્યભાર ને કેટલા વ્યસ્ત હોય, છતાંય મહારાજ છ છ મહિના ભેગા ફેરવતા હતા બધું મુકાવીને. કેમ કે જ્યારે સમય મળશે ત્યારે હું કરીશ, તો કોઈ જિંદગીમાં કરે નહીં, પણ સમય કાઢીને હું કરીશ તો એ કરી શકે. માટે ભલા થઈને પાટોત્સવનો ખાસ અત્યારે રજીસ્ટ્રેશન બધાય કરાવી દેજો, ટાઈમ કાઢીને. એટલો ટાઈમ ગુરુજી ભેગું રહેવાય અને કથા સંભળાય, આવો અનેરો લાભ સંસમાગમનો જીવનમાં વારે વારે આવતો હતો નથી. એક સરખો નિર્ધાર ક્યારે હું થયું કોને ખબર. આ બધું સેટલમેન્ટ થઈ જાય પછી આપણે જઈશું, લો પછી જવાય. થાય બધું ક્યારે થાય, કોઈ દી થઈ રહે, થાય જ નહીં. એટલે સ્વામી ક્યારે એક નિર્ધાર રહેતો નથી, દેશકાળ ફરી જાય છે. હરિભક્તોને સુખ આપવા માટે તો આજ શ્રી હરિનો અવતાર થયો છે મહારાજ કે, એટલા માટે એને સુખ આપવા માટે તો અમે આ ધરતી ઉપર આવ્યા. અમેરિકામાં ગુરુજી સંતો હુકામ આવ્યા સુખ આપવા માટે, પછી જો છેટું છેટું જ રહેવાનું હોય તો ઇન્ડિયા હું ખોટા હતા. હે, ઘણી વખત આ છોકરાઓને કહો ભાઈ તમારે અહીં ન આવવું હોય તો ભાઈ અમને એવું કામ બોલાવ્યા, સ્વામી અહીં રે, સ્વામી અહીં રે, સ્વામી અહીં રે, પછી આવવું પડે કે નહીં દોડીને. આ દૂર સ્ટેટવાળા વરમાં બે ત્રણ વાર આવે એ બરાબર, પણ નજીકવાળાએ તો દર અઠવાડિયે તો આવવું જોઈએ, રોજ ન આવે તો દર અઠવાડિયે તો આવવું જોઈએ. અમુક તો અહીંયા હાવ નજીક છે, બોલો બે બે ચાર ચાર પાંચ પાંચ માઇલ દૂર છે, રોજ આવવું હોય તો આવી શકાય, પણ આળસ ઘર કરી ગઈ શું કરે. જઈશું ઠીક છે, શનિવાર જઈએ જ છીએ ને હવે એમ કરી, હવે આપણે ઘેરે આ. અને ઘણા તો આ કથા રોજ આપણે ઘેર બેઠા સોફામાં હુતા હુતા સંભળાય જ છે ને, જે મંદિર જઈને સાંભળવાનું છે એ સ્વામી આપણે ઘેર બેઠા ટીવીમાં નેટ ઉપર ઓનલાઈન ઉપર સંભળાવી દે છે, શું મંદિર જવાનું, લો એમ કરીને આળસ કરીને બે રે બોલો. બાકી પાંચ મિનિટમાં મંદિર પહોંચી જાય, દસ મિનિટમાં મંદિર પહોંચી જાય, દર્શન કરાવે છે રોજ હવાર હાજ સંતો, ડેઈલી દર્શન આવે છે ઓનલાઈન ઉપર, વેબસાઇટ ઉપર, આપણે શું કહે વોટ્સઅપ ઉપર. હવે હું મંદિર જવાનું એમ કરીને આળ, આ દૂરવાળા હોય ના આવી શકે એમ જાય, પણ નજીકવાળાએ તો આગ્રહ રાખવો જોઈએ ને. એ બાકી આળસ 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 આળસમાં જિંદગી નીકળી જાય અને ફીર પછતાને છે, ચીડિયા ચૂક ગઈ ખેત, ફીર પછતાને છે ક્યાં, હા ટુ લેટ. એટલે મહારાજ કે છે, ભગવાન હરિભક્તોને સુખ આપવા માટે છે કે અહીંયા આવ્યા હો, અહીંયા આવીને અમેરિકામાં બેઠા લોયા ધામમાં બેઠા પીવડા ઘનશ્યામ મહારાજ, હાથ સમંદર પાર અહીંયા છે કે આવ્યા, બોલો હવે આપણે આળસ ખંખેરીને હા ઊભા થઈ જવાનું, એના દર્શન કરવા દોડી દોડી જવું. એટલા એમનું જ ધાર્યું બધું થાય છે, એના વિના કોઈથી કોઈનું પાંદડું તરતું
નથી. આવો દ્રઢ વિચાર રાખો, હરી કો ધાર્યો હોત, ઓર કો ન ધાર્યો હોત કબુ, હમ હી એસે જોત, સબ કારણ કરતા હૈ યહી. હમ હી ધારત જોય, એસે કરત કરતાર હરી, તુમારો હિત હી સોય, નિસદિન કરને કુચહત. ધાર્યું બધું ભગવાનનું થાય છે, બીજાનું ધાર્યું ક્યારેય થતું નથી એવું હું દેખું છું. કે સર્વનું કારણ અને સર્વ કરતા હર્તા સર્વ કરતા એક આ શ્રી હરિ જ છે. મહારાજ પોતે ખુદ કે છે, સર્વ કરતા હર્તા હું એક જ છું, મારા વિના કોઈથી કાંઈ થતું નથી. માટે સ્વામી તમે ચિંતા ન કરશો, દેશકાળ બધાએ મારી મુઠ્ઠીમાં છે, હું જે મનમાં ધારું તે જ ભગવાન કરે. પોતે જ ભગવાન છે, પોતાને જ કરવાનું છે, પોતાને જ બધા પાસે કરાવવાનું છે. તમારું જેમ હિત થાય એવું જ કરવા હું રાત દિવસ ચાહું છું, મહારાજ કહે છે સ્વામીને. આવું કહીને શ્રીહરિએ સ્નાન કર્યું, સંતોએ પણ સ્નાન કરી પાણી પીધું. સંતોએ શ્રીહરિના મહાન ચરણોદકનું મહાત્મ્ય સમજી પ્રેમ કરીને આનંદથી જળપાન કર્યું. પછી શ્રીહરિએ ભારે માહિલા વસ્ત્રો પહેર્યા, બધા વસ્ત્ર જરિયાની સુકારી હતા. ત્યારે ઘણો શણગારેલો અશ્વ ત્યાં લાવ્યા, પછી એના ઉપર નવલ વિહારી શ્રીહરિ સવાર થયા. શ્રીહરિની આગળ લોકો વાજિંત્ર વગાડતા હતા, ગામની બજારે ચાલતા આવતા હતા. ત્યારે મહાન અદ્ભુત શોભા થઈ, હજારો લોકો દર્શન કરતા હતા. શ્રીહરિ જ્યારે ઉતારે પધાર્યા, બધી રસોઈ તૈયાર થઈ ગઈ હતી. પછી મહારાજાધિરાજ શ્રીહરિ એક સુંદર બાજોઠ ઉપર જમવા બેઠા. વિવિધ પ્રકારના ભોજન બનાવ્યા હતા, તે મુકુંદવર્ણીએ લાવીને ધરાવ્યા. મનગમતી પૂરી અને દૂધપાક વગેરે પોતાની રૂચિને અનુસારે શ્રીહરિ જમ્યા. શ્રીહરિ જમી રહ્યા પછી ચળુ કર્યા, અન્ન અજળપાન કર્યું, પછી મુખવાસ લીધો. પછી જેટલા સંતો હતા એ બધાએ પંગતમાં જમવા માટે બેઠા. સુખધામ સુંદર શ્યામ શ્રીહરિ દૂધપાક અને પૂરી વગેરે પીરસવા લાગ્યા. બીજી પણ જે કાંઈ રસોઈ બનાવી હતી એ બધું શ્રીહરિએ પીરસ્યું. જ્યારે સંતો જમી રહ્યા ત્યારે ધર્મના દુલારા શ્રીહરિએ હાથ ધોયા, પછી ખાટ ઉપર આવીને બેઠા. એ સમયની અદ્ભુત શોભા વર્ણવી શકાતી નથી, એટલું બધું બધાને સુખ આવતું હતું. ભગવાન જાતે પીરસે, જાતે જમે, જાતે આ ક્રિયા કરી. હરિભક્તો સંતો અતિ આનંદમાં મગ્ન થયા હતા. અહીંયા સ્વામી પણ લખતા લખતા ગદગદિત થઈ ગયા કે હું શું લખું, એટલી બધી શોભા હતી. પછી મહાન અલૌકિક આવી સંતોની સભા થઈ ત્યારે દરબાર વેરાભાઈ શ્રીહરિની પૂજા કરવા આવ્યા. તોંગાભાઈ ને વેરાભાઈ બંને દરબાર ક્ષત્રિયો, બંને ભાઈ હતા. મોટાભાઈ તોંગાભાઈ રાજા હતા, વેરાભાઈ એની સાથે જ કાર્યભાર સંભાળતા. મહારાજની સેવા કરવા માટે, પૂજા કરવા માટે આવ્યા. કેસર મેળવેલું ઘસેલું ચંદન શ્રીહરિના લલાટમાં ચર્ચ્યું, વચ્ચે કુમકુમનો ગોળ ચાંદલો કર્યો, સુંદર શાલ ઓઢાડી, કંઠમાં મોતીઓની માળા પહેરાવી. હા, ગુરુજી કાલે કહેતા હતા, આજે જ કે બપોરે ફોન આવ્યો હતો ગુરુજી, કે ઘનશ્યામ મહારાજ માટે એટલી બધી મોતીની માળાઓ લીધી છે, એટલી બધી સાચા પથ્થરની માળાઓ લીધી છે, એટલી બધી સુંદર મજાની મોંઘી મોંઘી ગરમ શાલો લીધી છે મહારાજને ઓઢાડવા માટે. બહુ કે મહારાજ માટે તો એમ થાય, બજારમાં જો ને, હા મહારાજ માટે લઈ લો, આ મહારાજ માટે લઈ લો, પ્રેમ શું. આ એકવાર અમે ગયા હતા, લગભગ ક્યારે, આ ઉત્તર ભારતની યાત્રાએ નીકળ્યા હતા, છપ્પયા અયોધ્યા ને એ બાજુ, બધી જે આ બદ્રીનાથ કેદારનાથ બધે. તો અમે, ના ભૂલતો હોય તો પ્રયાગરાજ કે ના ઇલાહાબાદ નહીં, પણ આપણે પેલું ચક્રતીર્થ છે ને, બ્રહ્માજીનું મંદિર છે, હા એ નામ ભૂલી ગયો ક્ષેત્રનું. તો ત્યાં અમે ગયા હતા, ત્યાં બજારમાંથી નીકળીને ચાલતા જતા હતા આમ રોડ ઉપર. તો ગુરુજીએ આમ નજર ગઈ પેલી દુકાનો ઉપર, સરસ મજાના બાબા સૂટ, નાના નાના છોકરાઓ માટેના કપડાં હતા. એટલે તરત ગુરુજી બે સંતોને લઈને, હું આરે હતો તારે, એ દુકાનમાં અંદર ઘૂસી ગયા. એટલે પેલા ભાઈ હતા, એને કીધું કે ભાઈ મારે કપડાં લેવા છે. અરે આ તો ભગવાદારી કપડાં, આપણે શું કહેવાય, સંત હતા. તમારે કપડાં લેવા છે? તો કે હા, અમારે કપડાં લેવા છે. પછી આ જોવે, આ જોવે, આ જોવે, પછી બધું જોતા હતા અને બધી મૂકતા જાય. પછી ભાવ પૂછતા જાય કે આનો શું ભાવ છે, આનો ભાવ છે, બધું લેતા જાય. પછી કે આ આવી રહેશે, પછી સંતોને પૂછે આ આવી રહેશે, આ આવી રહેશે, એમ પૂછતા હતા.
તો પેલો માલિક હતો ને દુકાનનો, એ કે મહાત્માજી તુમારા બચ્ચા કિતના સાલ કા હે? શું કીધું? તુમારા બચ્ચા કિતને સાલ કા હે? તો મેં બતાવું ઉસી સાલ માને ઉસકો ફીટ આ જાય ઉસી હિસાબ સે મેં આ કપડા બતાતા હું, કિતને સાલ કે બચ્ચે કો પહેનના હે? ત્યારે ગુરુજી કે અમારા બચ્ચા 8 સાલ કા હે. શું કીધું? અમારા બચ્ચા, કારણ કે ઘનશ્યામ મહારાજ લોયાના આપણે ત્યાં ઇન્ડિયામાં, એના માટે લેવાના હતા. એટલી જ હાઇટ છે મહારાજની, 3.5 ફૂટની હાઇટ છે. કે અમારા અમારા બચ્ચા 8 સાલ કા હે? કે અચ્છા, તો એ અચ્છા લાગેગા ઓર એ ફિટ આ જાયગા, એમ કરીને એને 2-4 જોડી કાઢી આપ્યા. પ્રેમ છે, જોયું એને એમ થાય મહારાજ માટે કંઈક કરું, મહારાજ માટે કરું, મહારાજ માટે કરું. એમાં એ વેરાભાઈને પણ એ સુંદર આ સાલ લખ્યું ને એટલે સાલ મને યાદ આવી ગઈ. હા, સુંદર મજાની ત્યાંની નેપાળની સાલ ગરમ બહુ સુંદર આવે, બહુ મોંઘી આવે. 15-15 હજાર 20-20 હજાર રૂપિયાની એક સાલ હોય. હા, એટલી મોંઘી. મહારાજ માટે તો ગુરુજીને લેવાનું, એટલે હરિભક્તો એવા હારે બધા ખમતીદર છે. તો કે છે, સુંદર શાલ મહારાજને ઓઢાળી, કંઠમાં મોતીઓની માળા પહેરાવી, બંને હાથમાં સોનાના કડા પહેરાવ્યા, મસ્તકે મોટી જરકશી પાગ બંધાવી, સુંદર બનાવેલા મોતીના તોરા પાગમાં ધરાવ્યા, મસ્તક ઉપર છબીદાર શિરપેંચમાં કલંગી ધરાવી, તે પછી કપૂરની આરતી કરી, ચંદન ચર્ચેલા ચરણ છાતીમાં લીધા, ત્યાર પછી સંતોની પૂજા કરી અને ફૂલોના હાર પહેરાવ્યા, અને પછી હરિભક્તોની પણ પૂજા ઘણા પ્રેમથી વેરાભાઈએ કરી. પછી દંડવત પ્રણામ કર્યા, પછી શ્રીહરિની પાસે આવીને સ્તુતિ કરી, બંને હાથ જોડ્યા અને મહારાજને મસ્તક નમાવ્યું. પછી વેરાભાઈ કહે છે, હે નાથ, મને આપનો દાસ ગણીને મારી વિનંતી સાંભળો. હવે આપ અહીં જ નિવાસ કરીને રહી જાઓ ને, અહીંયા તમારું આ દરબાર, તમારો આ બધું, અમે તમારા, તમારું આ જ ઘર, તમે અહીં રહી જાઓ ને મહારાજ રોજ માટે. મહારાજ કે આવું તો બહુ બધા કહે છે, હું શું કરું, કોને ત્યાં રહું? પ્રેમ કેવો છે મહારાજ, તમે રોજ માટે અહીંયા જ રહી જાઓ ને. આપ અમને જેમ કહેશો એમ અમે કરીશું, મન કર્મ વચને અમે તમારી આજ્ઞા પાળીશું. ત્યારે શ્રીહરિએ તેમને સુંદર અને મહાન સુખદાયક વચન કહ્યા. સુંદર પ્રેમથી મહારાજ બોલ્યા, દરબાર, તમને અમારા ઉપર જેવો ભાવ છે ને, એવો બધા હરિભક્તોને અમારા ઉપર ભાવ છે. હા, અમે એક છીએ ને તમે બહુ ઝાઝા છો. એ પ્રેમાનંદ સ્વામી કહે છે ને, હે બિસરી ન જાજો વાલા, મારા શામળિયા ગીરધારી, અમ જેવા તમને ઘણા, પણ અમા તમો અમારે એક. શું કે? અમ જેવા તમને ઘણા, પણ આશા અમને તમારી. તમે તો એક જ છો, અમને તમારી આશા છે. મહારાજ કે વાત સાચી છે, પણ હવે તમે જાજા છો, કોને ત્યાં વધારે રહું? અને બધાનો તમારા જેવો જ ભાવ છે. ઓ મહારાજ કે બધા પ્રેમી ભક્તો અમને રોકવા બહુ આગ્રહ કરે છે, એટલે જે જે ગામમાં હરિભક્તો છે તે ગામ અમારે ફરવા જવું પડે, અને જવું છે. એકવાર આખા સત્સંગમાં ફરીને હરિભક્તોને ઉમંગથી દર્શન આપવા છે, પછી હરિભક્તોનો ભાવ જોઈને એ પ્રમાણે 2 દિવસ રહીશું બધી જગ્યાએ. બબે દિવસ કેટલા? આપણા લોયા ધામના ભાગ્ય કહેવાય કે મહારાજ 2 મહિના રહેતા ત્યાં. 2 દિવસની બીજે બધે કેટલા દી રહ્યા? 1 દી 2 દી 3 દી 5 દી અઠવાડિયું. અને લોયા ધામમાં તો 2 મહિના 1.5 મહિના 2.5 મહિના મહારાજ રહેતા દર વર્ષે. કેટલું વાલું હોય છે, જેમ ગઢપુર પછી બીજું ધામ લોયા ધામ આવે લીલા ચરિત્રોમાં. હા, સારંગપુર, કાર્યાણી, બોટાદ બધું ખરું, કુંડળ બધું ખરું, પણ વધારે લોયા. હા, અને દાદા ખાચર દરબારોમાં ભક્તોમાં મહારાજ વખતના એ વખતના કાઠી દરબારોમાં પહેલું નામ દાદા ખાચર અને બીજું નામ તરત જ સુરા ખાચર. તરત જ સુરા ખાચર, દાદા ખાચર એવું શાસ્ત્રમાં પ્રસિદ્ધ છે. તો અહીંયા પણ મહારાજ કહે છે, અમે બધી જગ્યાએ ભાઈ 2 દિવસ રહીશું. શ્રીહરિ જ્યારે દરબાર વેરાભાઈ સાથે આવી વાતો કરતા હતા, ત્યારે ફરતા આસપાસ પ્રદેશના હરિભક્તો શ્રીહરિના દર્શનના પ્રેમ રસથી ભરેલા થઈને કીર્તન ગાતા હતા. મહારાજને 2 જણા વાતો કરતા હતા અને બીજા હરિભક્તો શું કરતા હતા? મસ્તીમાં કીર્તન ગાતા હતા. નહીતર ઘણા એવા હોય, હું વાત કેર છે કાન માંડે, પણ 2ની વાત કરતા હોય ત્યારે ત્રીજાએ કાન માંડવા જોઈએ. ઘણાના આવું જ કામ હોય, કથા ચાલતી હોય પણ આજુબાજુવાળા વાત કરતા હોય ને એને કાન ત્યાં જ હોય, આમ શું વાત કરે છે, શું કરે છે, શું કરે છે. હા, પણ હરિભક્તોની એ ટેવ હોય
હરિભક્તો એમ ધારે કે મહારાજ વાત કરે છે ને, આપણે મહારાજના કીર્તનો ગાય, કીર્તનો ગાય છે. પછી તો પ્રેમથી ભરેલા કીર્તનો ગાતા ગાતા બધા આવવા લાગ્યા. રસ્તામાં ચાલતા ભય લાગ્યો હતો એટલે તે બધા શસ્ત્ર બાંધીને આવતા હતા, કારણ કે રસ્તો વિકટ, રાતનું ટાણું, ગમે ત્યારે ચોર ડફેરનો લૂંટારાનો ભય રહેતો. એ વખતે શ્રીહરિ અમૃત જેવા બધા વસ્ત્રો શસ્ત્રો બાંધીને આવતા. આવીને શ્રીહરિને પગે લાગતા એમના મનમાં અત્યંત ઉત્સાહ રહેલો હતો. શ્રીહરિ અમૃત જેવા રસભર્યા વચનોથી તે સૌને બોલાવતા હતા. એ સાંભળીને બધા હરિભક્તો અત્યંત ખુશખુશાલ થઈ જતા. બધાને એક જ આશા, હે પ્રેમાનંદ સ્વામી ગાય છે ને, હે પિયુ આ બહુ સરસ છેલી, પ્રેમ સખી મોહી છે વાલા રાજીવ નેણે, બીજું કાંઈ ન માગું મને બોલાવજો મીઠે વેણે. શું મને, હે પ્રેમ સખી, પ્રેમથી મીઠા વેણે મારું નામ દઈને મને બોલાવો ને તો મને કાફી, બીજું મારે કાંઈ જોઈએ. એમાં હરિભક્તો એ જ ઈચ્છા રાખીને બધા આવતા અને મહારાજ એની ઈચ્છા પૂરી કરતા અને પ્રેમથી મધુરા વચનથી બધાને બોલાવતા, નામ દઈને બોલાવતા, આવો આવો ગોરધનભાઈ, પરોતભાઈ, આવો આવો મહેરામ, આવો, પ્રેમથી નામ દઈને બોલાવતા. એટલે નામ દઈને બોલાવે એટલે હરિભક્તોને બહુ રાજી થાય. અહીં હરિભક્તો જયારે પગે લાગવા આવે, સંતો નામ દઈને બોલાવે ને કેમ છો ભગત, કેમ છો એમ કરીને નામ દે, કેટલો આનંદ થાય. હે એટલે મહારાજની સ્ટાઇલ, મોટા પુરુષોની સ્ટાઇલ, સંતોની સ્ટાઇલ. હરિભક્તો ખુશખુશાલ થઈ જતા, કારણ કે એને તો એ જોઈ મહારાજ અમને બોલાવે, બસ પતી ગયો મારું કામ. પછી જેમ હરિભક્તો આવતા તેમ તુરંત તેને જેવા ઘટે એવા યોગ્ય ઉતારા મહારાજ અપાવતા હતા. કાઠી જ્ઞાતિના ખાચર દરબારો, મોટા મોટા ગરાસદાર હતા, એ બધાએ 50 જેટલા ભેળા થઈને આવ્યા, ઘોડે સવાર થઈને બધા સરદાર આવ્યા, હરેકના હાથમાં ભાલો, સૌએ બખ્તર પહેરેલા, બધા એક સાથે મળીને આવતા હતા. નજીક જ આવી ગયા છે એવું સાંભળ્યું ત્યારે તત્કાળ શ્રીરી એમની સામે જવા સ્વ પર બેઠા, દર્શન દેવા માટે સન્મુખ ચાલ્યા. દરબારો બધા ભેગા, પહેલી વખત દરબારોની, કાઠી દરબારોની મુલાકાત છે મહારાજ ન્યારે, હા ઇતિહાસ છે. પછી મહારાજ ઘર કરીને કાઠીઓના ઘરમાં જ રહી ગયા, પણ પહેલી વખત જોજો હવે મુલાકાત થઈ છે લોયાધીશ. એ વખતે લોયાધીપ શું કહેવાય, લોયા નરેશ, સુરા ખાચર, અલૈયા ખાચર, દાદા ખાચર, સમલા ખાચર, જીવા ખાચર, બધા 50 જેટલા ગામ ધણીઓ બધા ભેગા થઈ એમને અલૈયા ખાચર, અલા માચા ખાચરને તો મહારાજ મળી ગયા હતા માણાવદરમાં, એટલે એને બધાને સમાચાર આપ્યા, બધાને ભેગા કરીને મહારાજને દર્શને લાવે છે. અતિ અદ્ભુત કથા છે. બધાએ સાથે મળેલા આવતા જોઈ મહારાજ સામે ગયા, કારણ કે આ બધા દરબારો હતા, ગામધણીઓ હતા, રાજાઓ હતા, અને મહારાજ રીત જાણતા, જેને જેવું ઘટે એવું સ્વાગત મહારાજ કરતા. એટલે મહારાજ સામે ચાલીને એને સન્મુખ દર્શન દેવા માટે જ્યાં ચાલતા થયા, કારણ કે શ્રીહરિ ભક્તાધીન છે. આ બધા હરિભક્તો પ્રેમના મહાસાગર છે. ભગવાનનું નામ સાંભળીને બધું કામ પડતું મૂકી, રજવાડા પડતા મૂકી, ઘરકામ, ખેતીવાડી, બીજું ત્રીજું રાજપાટ બધું પડતું મૂકી, નારે મહારાજના દર્શને આવ્યા, કેટલો બધો પ્રેમ હશે. એ પ્રેમ જોઈને ભક્તાધીન ભગવાન રહી ન શક્યા. એ સમયે શ્રીહરિની સાથે બીજા ઘણા ઘોડે સવારો ચાલ્યા. મહાસુખકારી શ્રીહરિ એમાં સોહામણા લાગતા હતા. શ્રીહરિએ એક ઘોડે સવારને આગળ મોકલીને, અમે તમારું સ્વાગત કરવા સન્મુખ આવીએ છીએ એમ જઈને કો જાઓ, દરબારોને કહેવા માટે આગળ એક માણસ મોકલ્યા કે મહારાજ સ્વયં તમારું સ્વાગત કરવા માટે આવી રહ્યા છે. આવા ખબર દેવડાવ્યા શ્રીહરિ દેશ અને કાળને સમજતા હતા, વાજિંત્ર વગાડતા શ્રીહરિ એમની સામે ચાલ્યા. દેશકાળ મહારાજ જાણતા હતા, કોનું કેવું સ્વાગત કરવું, કોને કેમ બોલાવવા, આ રીત વ્યવહાર ભગવાન પણ સાથે સાથે પોતાના સંતો ભક્તોને શીખવાડે છે. આખું ગામ સાથે નીકળ્યું, બંદૂકો અપાર ફૂટતી, હરિભક્તો કીર્તન ગાતા. રસ્તામાં આગળ ચાલતા એક વડલાનું ઝાડ આવ્યું, બધા ત્યાં ભેળા થયા. શ્રીહરિને દેખ્યા એટલે તરત બધા ઘોડે સવારો જે દરબારો હતા એ બધાએ નીચે ઉતરી ગયા. સૌએ એક હામટા મહારાજને દંડવટ કરવા લાગ્યા, શ્રીહરિના ચરણોમાં મસ્તક નમાવા લાગ્યા. શ્રીહરિ વડલાને છાંયે ઉતર્યા, સૌને હેતથી દર્શન આપ્યા. આવેલા દરબારોમાં ખટવાંગ રાજા એટલે માચા ખાચર મુખ્ય હતા, તેમાં બીજા અલૈયા એટલે અલર્ક ખાચર, અલર્ક એટલે અલૈયા ખાચર હતા, એ સિવાય સોમલા ખાચર બોટાદના, સુરા ખાચર લોયાના, હમીર ખાચર બોટાદના, એ બધા કાઠી દરબારો ભાઈઓ થતા હતા, રિલેશન બધા નજીક નજીકના.
ફેમિલી બધા હતા નજીકના, તેઓ અહીંયા કેવળ દર્શન કરવા માટે હરખભેર આવ્યા હતા. એ બધાને જોઈને પહેલી વાર દરબારોને મહારાજની મુલાકાત મેળાપ થયો. આ મહારાજને હરખનો કોઈ પાર ન રહ્યો. દરબારોએ પણ ખૂબ હરખાયા, આનંદ થયો. મહારાજના દર્શન કરી બધાને જોઈને સજાનંદ સ્વામી શ્રીહરી ખૂબ જ ખુશી થયા અને પછી બોલ્યા, અમે તમારી રાહ ક્યારની ભાડેર ગામથી ચાલ્યા ત્યારથી જોઈ રહ્યા છીએ. જો તો ખરા, ભગવાન જેની રાહ જોવે એ ભક્તો કહેવાય છે. કહો મને, કે એમને મહારાજ કંઈ ખરડાયેલા હતા ને આવી ગયા હતા એમનો તો? આ બધાય હા, પૂર્વના બધાય મુક્તો હતા, અક્ષરધામમાંથી અગાઉથી મહારાજે મોકલેલા હતા. એટલે આ તો મુક્તો ને મહારાજનું મિલન થયું છે ખરેખરું. હા, બધાય ભાવળ. એટલે મહારાજ કે અમે તો ક્યારના રાહ જોતા હતા. આમ તો છે કે જ્યારે છપ્પૈયામાં પેલા પીપળાના ઝાડ ઉપર ચડીને જોયું ને ત્યારના અમે રાહ જોઈએ છીએ તમારી. હા, વનમાં અહીંયા જ આવવું હતું. ગમે ફરતા ફરતા અમે હવે પોતાને હાશ હવે ઘેર જઈશું એમ લાગે છે. ભાડેરના દરબાર વાઘજીભાઈને તમારી સાથે ભેળા કરવા માટે અમે અહીં સુધી સાથે લાવ્યા છીએ. લો, આ દરબારને તમારે ભેગા કરાવવાના. હવે તેઓ આવતીકાલે પાછા જશે. એમણે અમારી ઘણી સેવા કરી છે. અમે એક કાલનો દિવસ અહીં રહીશું. પછી તૈયાર થઈને તમારી સાથે ચાલશું. તો તે અંગે તમારો ત્યાંનો વિચાર મનમાં કરી રાખજો. મહારાજ કહે છે, જે તૈયારી કર્યું અગાઉથી કહી દીધું, પછી કહેતા નહીં કીધું નહીં. જે તૈયારી કરવી હોય તે કરી રાખજો તમારી રીતે. શ્રીહરિએ જે કહ્યું તેને સાંભળી માચા ખાચર વગેરે દરબારો ખૂબ ખુશી થયા અને બોલ્યા, અમે જે કામ માટે આવ્યા છીએ બધું હૃદયનું પ્રભુ આપે જાણી લીધું. કારણ કે અમે રસ્તામાં નક્કી કરીને આવ્યા હતા કે આપણે મહારાજને લીધા વગર પાછું આવવું નથી. આ જેવા તમે એમ નીકળ્યા ને ત્યારથી જ આનંદ થતો હતો કે મહારાજને મળીશું, રિટર્ન આપણે ઘેરે મહારાજને લાવીશું. અમારા હૃદયની વાત પ્રભુ તમે જાણી લીધી. હે હરિ, હવે આ બાબતમાં કોઈ ફેરફાર કરવો નહીં. જોજો મહારાજ, તમે ભગવાન બોલ્યા. આ દુનિયાના માણસો બોલે ને અમારા દરબારોમાં એવું, પ્રાણ જાય પણ વચન ના જાય. એકવાર બોલીએ પછી અદળ ફરે, વાદળ ફરે, ફરે નદીના પૂર, પણ સુરા બોલ્યા ના ફરે ભલે ને પશ્ચિમ ઉગે સુર. હા, પણ મહારાજ તમે બોલ્યા છો ભગવાન. હવે તો તમે ફરતા નહીં હો, આપ અમારી સાથે આવવાનું વચન આપો. આપ તો સાક્ષાત પરમેશ્વર છો. જો પહેલી જ મુલાકાતે હૃદયમાં હા પડી ગઈ. આશજી મહારાજ સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે, પરમેશ્વર છે, એવો દ્રઢ નિશ્ચય થઈ ગયો ત્યારે જ મહારાજને એમ થયું હોય ને હાલો એને ઘેર જઈએ. કોઈ બંધનમાં આપ આવો એવા નથી, પણ પ્રભુ આજ તમે ભક્તાધીન થઈને તમે આવવાનું વચન આપ્યું છે, માટે ચોક્કસ તમારે અમારી સાથે આવવું પડશે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના તૃતીય પુરમાં સરદાર સરોવરમાં સ્નાન, વેરાભાઈએ કરેલી પૂજા અને દરબારોનો મેળાપ, એ નામે 59મો તરંગ સમાપ્ત થયો. શ્રી ઘનશ્યામ મહારાજની